આજે આપણે બનાવીશું સ્પિનચ સનફ્લાવર પાઈ. સ્પિનચ સનફ્લાવર પાઈ માટે આપણને જોઈશે ક્રશ કરેલી સ્પિનચ, 1 કપ બાફીને મેશ કરેલું પટેટો, 1.5 કપ, અડધો કપ બટર, અડધો કપ કોટેજ ચીઝ અથવા તો પનીર, અડધો કપ શ્રેડેડ ચીઝ, 1 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, 1 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન સોલ્ટ, અડધી ટીસ્પૂન ઓરેગાનો, અડધી ટીસ્પૂન ક્રશ કરેલા બ્લેક મરી, 2 કપ મેદો, જરૂર મુજબ પાણી. સૌપ્રથમ આપણે એક પેન લઈશું. પેનને ગરમ કરવા મૂકી દીધું છે. તેમાં આપણે 1 ચમચી જેટલું બટર લઈશું. બટર થોડું મેલ્ટ થાય ત્યાર પછી આપણે બીજી સામગ્રી નાખીશું. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ નાખીશું. હવે આપણે ક્રશ કરેલી સ્પિનચ નાખીશું. સ્પિનચની અંદર રહેલું પાણી બળી જાય ત્યાં સુધી આપણે એને શેકીશું. આપણી સ્પિનચ શેકાઈને તૈયાર થઈ ગઈ છે. આપણે હવે તેમાં મેશ પટેટો નાખીશું. હવે આપણે કોટેજ ચીઝ અથવા પનીર નાખીશું. ઓરેગાનો નાખીશું, થોડોક બ્લેક પેપર નાખીશું, ચીલી ફ્લેક્સ નાખીશું અને ભાજીમાં સોલ્ટનું પ્રમાણ હોય એટલા માટે આપણે થોડુંક સોલ્ટ નાખીશું. હવે બધું મિક્સ કરી લઈશું આપણે. હવે આપણે આ પૂરણ તૈયાર થઈ ગયું છે એટલે આપણે ઠંડુ થવા માટે મૂકીશું. ઠંડુ થાય ત્યારબાદ આપણે ચીઝ ઉમેરીશું. હવે આપણે પાઈ માટે લોટ બાંધીશું. સૌપ્રથમ થોડું સોલ્ટ નાખીશું. 1/4 ટીસ્પૂન સોલ્ટ લઈશું. થોડા ચીલી ફ્લેક્સ નાખીશું અને થોડો ઓરેગાનો નાખીશું અને રૂમ ટેમ્પરેચર બટર છે તે મૂળ માટે નાખીશું. બટર આપણે લોટમાં મુઠ્ઠી પડતું મોવણ થાય તેવું લેવાનું છે. આપણે લોટમાં મોણ બરાબર છે કે નહીં તે ચેક કરીએ તો આવી રીતે મુઠ્ઠી વાળીએ અને આવું જે થઈ જાય એની મુઠ્ઠી વાળીએ એટલે આવું લાડવા જેવું થઈ જાય એટલે આપણું મોણ બરાબર છે. હવે આપણે એકદમ ઠંડુ પાણી લઈશું અને થોડું થોડું પાણી લઈ લોટ બાંધીશું.
પરોઠા જેવો લોટ બાંધવાનો છે. આપણો લોટ હવે તૈયાર થઈ ગયો છે. આટલો લોટ બાંધવામાં આપણે 1 કપ જેટલું પાણીનો ઉપયોગ કર્યો છે. સ્પિનચનું પૂરણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એમાં મોઝરેલા ચીઝ એડ કરીશું. સ્પિનચનું પૂરણ આપણું હવે તૈયાર થઈ ગયું છે. હવે પાઈ માટે આપણે ભખરી વણીશું. હવે આ લોટમાંથી 2 મોટા લુવા બનાવીશું. હવે આપણે મોટી ભખરી વણી લઈશું. આવી રીતે આપણે આટલી જાડાઈમાં ભખરી મોટી વણવાની છે. હવે આપણે બીજી ભખરી વણીશું. હવે આપણે બેકિંગ ટ્રેમાં બટર પેપર પાથરી અને એક વણેલી મોટી ભાખરી મૂકી છે. હવે એના ઉપર આપણે પૂરણ મૂકીશું. સૌપ્રથમ મિડલમાં મૂકીશું. હવે સાઈડ પર આ રીતે ગોળાકારમાં મૂકીશું. બીજી જે મોટી ભાખરી વણી છે તેને ધીરે રહી અને ઉપર કવર કરીશું. અને એકબીજા ધારોને આમ ચોંટાડી દઈશું. મિડલમાં આપણે કાપવાની સરળતા રહે એટલા માટે વચ્ચે બાઉલ મૂકીશું. ધારો ઉપર આપણે આવી રીતે ફોર્કથી દબાવી દઈશું. હવે આપણે કાપા મૂકીશું. 4 બાજુ 4 સૌપ્રથમ 4 બાજુ 4 કાપા મૂકીશું. આવી રીતે કટ કરી લઈશું. હવે 2 જે આપણે કટ મૂક્યા છે તેની વચ્ચે આપણે બીજા 3 કટ મૂકીશું. આ રીતે ચારે બાજુ આવી રીતે કરવાના. 3 અહીંયા 3 અહીંયા ને 3 અહીંયા. આ રીતે આખી પાઈને કટ કરી લેવાની. આપણી પાઈને કટ કરી લીધી છે. હવે આપણે એક એક કરી થોડી ઉથલાવી દઈશું. આ રીતે એને ફેરવવાની છે અને અહીંયાથી આમ શેપ આપવાનો છે. આવી રીતે પાંદડા જેવો શેપ આપવાનો છે.
આપણું સનફ્લાવર તૈયાર થઈ ગયું છે. હવે બટરને મેલ્ટ કરી અને આપણે ઉપર લગાવીશું. આપણે ઓવનને પ્રીહીટ કરવા માટે મૂકી દીધું છે. હવે આપણે આ પાઈને બટર લગાવી અને ઓવનમાં મૂકવા માટે તૈયાર કરી દઈશું. આપણે બટર લગાવીને તૈયાર કરી દીધું છે. મિડલમાં જે જગ્યા ખાલી છે ત્યાં આપણે થોડી ચીલી ફ્લેક્સ નાખીશું. થોડો ઓરેગાનો નાખીશું અને થોડાક બ્લેક પેપર. હવે આપણે પાઈ તૈયાર છે. હવે આપણે ઓવનમાં બેક કરવા માટે મૂકીશું. આપણું ઓવન પ્રીહીટ થઈ ગયું છે. હવે આપણે આપણી પાઈની અંદર બેક કરવા માટે મૂકી દઈશું. 350 ફેરનહીટ ઉપર 20 થી 25 મિનિટ માટે બેક કરવા માટે મૂકીશું. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે બેક કરીશું. સ્પિનચ સનફ્લાવર પાઈ બનીને તૈયાર છે. જો તમને આ રેસીપી ગમી હોય તો જરૂરથી ટ્રાય કરજો અને મારા આ વિડીયોને લાઈક, કોમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય સ્વામિનારાયણ.